ચેપ્ટર 9 સમસ્યા અને સમસ્યાનું નિરાકરણ. વિકલ્પ જોઈએ. પેલું છે ફ્લોચાર્ટની શરૂઆત દર્શાવવા માટે કઈ સંજ્ઞાનો ઉપયોગ થાય છે? જવાબ બી આવશે. બીજું, નીચેનામાંથી શું સમસ્યાના ઉકેલ માટે યોગ્ય ક્રમમાં સૂચનાઓને નિર્દેશ કરે છે? જવાબ આવે છે બી ફ્લોચાર્ટ. ત્રીજું, નીચેનામાંથી ક્યુ ચિહ્ન ફ્લોચાર્ટમાં શરત તપાસવા માટે વપરાય છે? જવાબ આવે છે હીરો એટલે કે ડાયમંડ. ચોથું, નીચેનામાંથી ક્યુ ચિહ્ન ફ્લોચાર્ટમાં આઉટપુટ દર્શાવવા માટે વપરાય છે? જવાબ આવે છે સમાંતરભુજ ચતુષ્કોણ. પાંચમું, નીચેનામાંથી ક્યુ ચિહ્ન ફ્લોચાર્ટમાં અંત દર્શાવવા માટે વપરાય છે? જવાબ આવે છે ગોળ ખૂણાવાળો લંબચોરસ. સી જવાબ આવે છે. છઠ્ઠું, નીચેનામાંથી ક્યુ વિધાન એલ્ગોરિધમ અને ફ્લોચાર્ટનો હેતુ દર્શાવે છે? જવાબ આવે છે સમસ્યાને સંપૂર્ણપણે અને સ્પષ્ટપણે જણાવવી. ડી જવાબ આવે છે. સાતમું, નીચેનામાંથી કઈ સમસ્યાના ઉકેલની તકનીક નથી? જવાબ આવે છે શ્રેણી. આઠમું, નીચેનામાંથી સમસ્યાના ઉકેલની ચિત્રાત્મક રજૂઆત કઈ છે? તો કે ફ્લોચાર્ટ છે. બી વિભાગ. નવમું, ફ્લોચાર્ટમાં તીરનું ચિહ્ન શું બતાવવા માટે વપરાય છે? જવાબ આવે છે એ કાર્યના પ્રવાહની દિશા. 10મું, નીચેનામાંથી શું કોઈ પણ કાર્યનો મુખ્ય ભાગ છે? જવાબ આવે છે સી પ્રક્રિયા. 11મું, નીચેનામાંથી ક્યુ ચિહ્ન પ્રક્રિયા દર્શાવે છે? જવાબ આવે છે લંબચોરસ એ. 12મું, નીચેનામાંથી ફ્લોચાર્ટમાં જુદા જુદા અનુસંધાન ચિહ્નોની જોડી માટે શું વપરાય છે? જવાબ આવે છે એ તીર. અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ.